हेलो फ्रेंड्स, स्वागत है आपनु मारा रसोड़ाना काठियावाड़ी स्वादमां। હું ભાવનાબેન રાઠોડ। આજે આપણે બનાવીશું મિક્સ દાળની મસાલા ખીચડી। તો ફ્રેન્ડ્સ, ઓફિસથી થાકેલા આવો કે સાંજે કોઈ રસોઈ કરવાની ઈચ્છા ના હોય તો એક જ ડિશમાં તમે ફૂલ ફેમિલીનું ડિનર તૈયાર કરી શકો છો। અહીંયા ખીચડી જોઈને જ ખાવાની ઈચ્છા થઈ જાય એટલી મસ્ત આ ખીચડી તૈયાર થાય છે અને બનાવવાનો સમય માત્ર 10 મિનિટ। તો વિડીયો બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો। વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી પાસે રહેલું બેલ પ્રેસ કરો જેથી આવનારા નવા વિડીયો સૌથી પહેલાં આપને મળે। તો ચાલો બનાવીએ ફટાફટ તૈયાર થઈ જતી મસાલા ખીચડી। મિક્સ દાળની ખીચડી બનાવવા માટે અહીંયા મેં 5 પ્રકારની દાળ લીધેલી છે, જેમાં તુવેર દાળ, ચણાની દાળ, અડદની દાળ, મગની ફોતરાવાળી દાળ અને મસૂરની દાળ। બધી જ દાળ મેં 2 ચમચી લીધેલી છે, એની સાથે 4 ચમચી ચોખા લીધા છે। દાળ તમારા ઘરમાં જે હાજર હોય એનો ઉપયોગ કરી અને તમે આ મસ્ત ખીચડી બનાવી શકો છો। તો પ્રોટીન ફાઇબરથી ભરપૂર આ ખીચડી તૈયાર થવાની છે। પહેલાં તો આપણે દાળ અને ચોખા બધું મિક્સ કરી દઈશું। બપોરનું મેનુ તો આપણું ફિક્સ જ હોય છે, પણ રાતે શું બનાવવું એ જટિલ પ્રશ્ન લગભગ બધી ગૃહિણીને સતાવતો હોય છે। તો ફ્રેન્ડ્સ, આ રીતે તમે મિક્સ દાળની ખીચડી બનાવશો ને તો એક જ વાનગીમાં બધાનું પેટ ભરાઈ જશે અને પ્રોટીન અને ફાઇબર ભરપૂર પ્રમાણમાં મળશે। અહીંયા બધું જ સરસ મિક્સ કરી દીધું છે। હવે જેટલી દાળ છે ને એ પ્રમાણે આપણે પાણીનો ઉપયોગ કરવાનો રહેશે। તો અહીંયા એક મિક્સિંગ બાઉલમાં એક વાટકો રાખેલો છે, દાળ આપણે મિક્સિંગ બાઉલમાં લઈ લેશું। અહીંયા દાળ ચોખા મિક્સ કરતાં 1 વાટકો થયેલા છે। હવે સારી રીતે ધોઈ લેશું। આ રીતે હાથેથી ચોળીને ધોશો ને એટલે તમે જોઈ શકો છો કે પાણી ડોળું થઈ ગયું છે। બધી દાળ ઉપર પાવડર લગાવેલો હોય છે, એટલે દાળનો ઉપયોગ કરતાં પહેલાં સારી રીતે ધોવી ખૂબ જ જરૂરી હોય છે। તો આ પાણી કાઢી નાખશું, વધારે 2 પાણીથી આપણે ધોઈ લેશું। અહીંયા વધારે 2 પાણીથી દાળ ચોખા સરસ ધોઈ લીધા છે। હવે દાળ ચોખા પલાળવા માટે આપણે પાણી લેશું। તો જે વાટકો ભરીને આપણે ખીચડીનું મિશ્રણ લીધેલું છે ને એ જ વાટકો ભરીને 2 વાટકા પાણી અત્યારે આપણે ઉમેરી દઈશું અને દાળ ચોખાને 15 થી 20 મિનિટ માટે પલાળી દઈશું। આ ખીચડીને વધારે હેલ્ધી બનાવવા માટે અહીંયા મેં વેજીટેબલ લીધા છે, જેમાં દૂધી, ડુંગળી, કેપ્સિકમ, બટેટા અને ગાજર બધું જ બારીક સમારીને લીધેલું છે। એની સાથે મેં અડધી વાટકી જેટલા સિંગદાણા લીધેલા છે। તો ખીચડી ડાયરેક્ટ કુકરમાં બનાવવાની છે, તો કુકરમાં આપણે તેલ ઉમેરશું। તેલની સાથે 2 ચમચી ઘી પણ ઉમેરશું। થોડું ઘી ઉમેરવાથી ખીચડીમાં બહુ સરસ સ્વાદ આવે, પણ તમે ઈચ્છો તો એકલા તેલમાં પણ આ મસ્ત ખીચડી બનાવી શકો છો। અહીંયા તેલ ગરમ થાય એટલે અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું, અડધી ચમચી જેટલા મેથી દાણા ઉમેરશું। થોડા મેથી દાણા ઉમેરશો ને એટલે ખીચડીમાં સરસ સ્વાદ આવશે અને સાથે ખીચડી હેલ્ધી પણ બનશે। રાઈ, મેથી અને જીરું સરસ કકડી ગયા છે, તો અહીંયા મેં 15 થી 20 કળી લસણ બારીક સમારીને લીધેલા છે, 1 ચમચી આદુ મરચાંની પેસ્ટ લીધી છે, સાથે 15 થી 20 મીઠા લીમડાના પાન લીધા છે, એ પણ ઉમેરી દઈશું। વઘાર સરસ કકડી જાય ને એટલે હિંગ ઉમેરશું। પહેલાં સિંગદાણા ઉમેરી લેશું જેથી તેલમાં સિંગદાણા સરસ તળાઈ જાય। સિંગદાણા થોડા તળાઈ જાય ને એટલે વેજીટેબલ ઉમેરી દઈશું। બટેટા, ડુંગળી, ગાજર, દૂધી અને કેપ્સિકમ બધા વેજીટેબલ પણ વઘાર સાથે સરસ સાંતળી લેશું। તો વેજીટેબલ આપણે સરસ મિક્સ કરી લીધા છે। હવે થોડા મસાલા કરી લેશું। 1 ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું, સ્વાદ પ્રમાણે મીઠું અને અડધી ચમચી ગરમ મસાલો ઉમેરશું। આ ગરમ મસાલો હોમમેડ છે, મલ્ટીપર્પઝ છે। તમે કોઈ પણ રેસીપીમાં આ મસાલાનો ઉપયોગ કરશો ને એટલે બાકીના વધારાના મસાલા તમારે ઉમેરવાની જરૂર નથી। તમે જોયું કે ફ્રેન્ડ્સ, આ ખીચડીમાં આપણે કોઈ ખડા મસાલાનો ઉપયોગ કરેલો નથી, તો પણ આ ખીચડી એકદમ ટેસ્ટી બનશે। મારો પ્રયત્ન હંમેશા એ જ હોય છે કે ઘરમાં રહેલી સિમ્પલ સામગ્રીમાંથી તમે સ્વાદિષ્ટ રેસીપીઓ બનાવી શકો। તમે એક વસ્તુ નોટ કરી હોય તો તમને ખબર હશે કે મારી રેસીપીમાં કોઈ એવી સામગ્રીનો ઉપયોગ ના કરું
કે તમારે તાત્કાલિક લેવા દોડવું પડે. ઘરમાં રહેલી સિમ્પલ વસ્તુથી જ તમે એકદમ મસ્ત આઈટમ તૈયાર કરી શકો. તો થોડી વારમાં વેજીટેબલ સરસ સંતળાઈ ગયા છે. તો પલાળી રાખેલી ખીચડી છે ને એ પાણી સહિત જ આપણે કુકરમાં ઉમેરી દઈશું. વેજીટેબલ સાથે સરસ મિક્સ કરી લઈશું. બધું જ સરસ મિક્સ કરી લીધું છે. હવે પાણી ઉમેરશું. તો પહેલાં 2 વાટકા પાણી આપણે ખીચડી પલાળવામાં લીધેલું. હવે 3 વાટકા બીજા ઉમેરશું. ટોટલ 5 ભાગનું પાણી આ ખીચડીમાં જોશે. જો તમારે ખીચડી થોડી છૂટી બનાવવી હોય તો તમે 4 વાટકા પાણી ઉમેરીને પણ આ ખીચડી બનાવી શકો છો. પણ આ મિક્સ દાળની ખીચડી બનાવશો ને એ થોડી ઢીલી હશે ને તો વધારે મસ્ત લાગશે. બધું જ સરસ મિક્સ કરી લઈશું. કુકરનું ઢાંકણ પેક કરી દઈશું અને કુકરમાં 3 સીટી થવા દઈશું. ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો રાખશું. કુકરમાં 3 સીટી થઈ ગઈ છે અને હવા પણ રિલીઝ થઈ ગઈ છે. ચેક કરી લઈએ. વાહ, કુકર ખોલતા જ એકદમ મસ્ત સુગંધ આવી રહી છે. હવે આ ખીચડીને વધારે સ્વાદિષ્ટ બનાવવા માટે એક મોટા લીંબુનો રસ ઉમેરશું અને થોડા ફ્રેશ સમારેલા કોથમરીના પાન પણ ઉમેરી દઈશું અને બધું જ મિક્સ કરી લઈશું. અત્યારે ખીચડી તમને ઢીલી લાગતી હશે પણ થોડી ઠંડી થશે ને એટલે ખીચડીની કન્સિસ્ટન્સી બરોબર થઈ જશે. તૈયાર થયેલી ગરમા ગરમ ખીચડી સર્વ કરશું. ખીચડીમાં થોડું ઘી ઉમેરશું અને ફ્રેશ સમારેલી કોથમરી ઉમેરશું. સર્વ કરેલી ખીચડી સાથે પાપડ, ડુંગળીની સ્લાઈસ, લીંબુ અને મસાલા છાશ મળી જાય ને તો પછી મજા જ પડી જાય. તો આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે એક જ વાનગીમાં ફૂલ ફેમિલીનું ડિનર થતું એવી મસાલા ખીચડીની રેસીપી કેવી લાગી. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.